أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم الحمد لله رب العالمين والصلاة والسلام على سيدنا ونبينا محمد وأهل بيته الطيبين الطاهرين اللهم صل على مروديلو بايو السلام عليكم ورحمة الله وبركاته. રોબર્ટ શુલર એક ટેલે-એવેન્જલિસ્ટ હતો. ટેલે-એવેન્જલિસ્ટ એટલે ક્રિશ્ચિયન પ્રીચર, જે લોકો રેડિયો ઉપર કે ટેલિવિઝન ઉપર લેક્ચર્સ આપતા હોય, અને એક પાસ્ટર પણ હતો જૂનો યુએસમાં, અને મોટિવેશનલ સ્પીકર. તો 1984માં એ એક કિતાબ લખ્યું. કિતાબનું નામ હતું Tough times don't last, but tough people do. Tough times don't last, but tough people do. મને આ બુકના ડિટેલ્સમાં વધારે નથી જાઉં, કારણ કે આ બુક અમે ડિસ્કસ કર્યા હતા ઘણા વર્ષો પહેલાં આ જ લેક્ચરમાં, એના કોન્ટેન્ટ્સ. પણ આ નામ જે છે, ટફ ટાઈમ્સ ડોન્ટ લાસ્ટ બટ ટફ પીપલ ડુ, આ નામ સારું છે. અને કારણ કે હવે એનું નામ લીધા છે, તો તબરુકન એક બે સેન્ટન્સ ખાલી આ બુકમાંથી. તો આ બુક જ્યારે લખાનું, એનું ખાસ ફોકસ છે ધ ગ્રેટ ડિપ્રેશન. ધ ગ્રેટ ડિપ્રેશન, જે ઇકોનોમીનું ડિપ્રેશન હતું યુએસમાં 1920s. તો ત્યાંથી વધારે એક્ઝામ્પલ્સ લઈએ છીએ. પણ 84માં જ્યારે લખાનું, પછી 87માં પાછું રિસેશન હતું યુએસમાં. તો માણસોને આ બુક બહુ જ કામ આવ્યું, કારણ કે ઘણાના બિઝનેસમાં નુકસાની થયું, ઘણા માણસો પોતાના કામ ગુમાવ્યા. સો ઇટ વોઝ વેરી યુઝફુલ. પછી કોવિડ ટાણે પાછું આ બુક ઉપર આવ્યું, કારણ કે માણસો બહુ જ હેરાન હતા. ટફ ટાઈમ્સ ડોન્ટ લાસ્ટ બટ ટફ પીપલ ડુ. તો એમ એક બે ફ્રેઝીસ છે, અને માણસો પણ બીજા સમરાઇઝ કર્યા છે. એક છે, when you have exhausted all possibilities, remember this, you haven't. માણસ જિંદગીમાં કોશિશ કર્યો હોય ને તમે હંમેશા કહેશો હું બધું ટ્રાય કર્યો છું. આ માણસ કહે છે, when you have exhausted all possibilities, remember this, you haven't. હજી એક બે દરવાજા છે જે તમે ખટખટાવ્યા નથી. બીજું એ કહે છે કે જ્યારે પણ ક્રાઇસિસ હોય છે, પ્રોબ્લેમ્સ હોય છે, ત્યારે એ કહે છે, એવરીબડી વોઝ ફિક્સિંગ ધ બ્લેમ, નોબડી વોઝ ફિક્સિંગ ધ પ્રોબ્લેમ. જ્યારે પણ તકલીફ હોય, ક્રાઇસિસ હોય, બધા બ્લેમ ગેમ રમતા હશે. એવરીબડી ઇઝ ટ્રાઇંગ ટુ ફિક્સ ધ બ્લેમ, બટ નોબડી ઇઝ ફિક્સિંગ ધ પ્રોબ્લેમ. ત્રીજું એ કહે છે, એવરી પ્રોબ્લેમ વિલ ચેન્જ યુ. Problems will never leave us the way they found us. માણસ ઉપર જ્યારે પ્રોબ્લેમ આવે છે જિંદગીમાં, જ્યારે પ્રોબ્લેમ પતે છે, ત્યારે માણસ પોતે બદલી ગયો હોય છે, either for the good or for the bad. અને છેલ્લું એ કહે છે કે most people fail not because they lack intelligence, ability, opportunity or talent. માણસો જ્યારે નાકામયાબ થાય છે, એવું નથી કે લાખામાં અકલ નથી, એવું નથી કે લાખામાં સ્કિલ નથી, તાકાત નથી, એવું નથી કે લાખાને ઓપોર્ચ્યુનિટી નથી દેવામાં આવ્યું. પણ કારણ શું છે? ઇટ ઇઝ બિકોઝ દે હેવ નોટ ગિવન ધેર પ્રોબ્લેમ્સ ઓલ દેટ દે હેવ ગોટ. ટ્રાય ટુ ઓલવેઝ બી એન્થુઝિયાસ્ટિક અબાઉટ લાઈફ. જ્યારે પણ પ્રોબ્લેમ આવે છે, ઘણા માણસોને લાગે બસ મારામાં ટેલેન્ટ નથી, મારામાં ઓપોર્ચ્યુનિટી નથી, જે એ બીજા માણસને મળ્યું છે. આ માણસ કહે છે, દે ફેલ બિકોઝ દે હેવ નોટ ગિવન એવરીથિંગ ટુ ધેર પ્રોબ્લેમ. કે જ્યારે પણ જિંદગીમાં પ્રોબ્લેમ આવે, ગીવ ઇટ એવરીથિંગ યુ હેવ, યુ વિલ બી એબલ ટુ સોર્ટ ઇટ આઉટ. અને પછી એક નાનું, કારણ કે ટેલે-એવેન્જલિસ્ટ છે અને પાસ્ટર છે, ક્રિશ્ચિયન પાસ્ટર છે, તો એક ફાઇન એનું દિલની દુઆ છે. એ કહે છે, ઓ લોર્ડ, give me the guidance to know when to hold on and when to let go, and the grace to make the right decision with dignity.
તો ખુદા તમે મને તૌફીક આપો કે હું ડિસિશન લઈ શકું ક્યાર સુધી આ પ્રોબ્લેમ ઉપર કામ કરું, વેન શુડ આઈ લેટ ઇટ ગો. પણ બધું જાય પણ ઇજ્જત ના જાય. અલ્લાહ enable me to make the right decision with dignity. એક એવું ડિસિશન કરું જેમાં મારું ઇજ્જત કોમ્પ્રોમાઇઝ ના થાય. તો ટફ ટાઈમ્સ ડોન્ટ લાસ્ટ બટ ટફ પીપલ ડુ. તો એમાં એ ઘણા પર્સનાલિટીઝ ઉપર ડિસ્કસ કરે છે. પણ મને થયું અમે આ ફ્રેઝ લઈને આજના દુનિયામાં અમે એપ્લાય કરે. 25th મે એટલે આજનો દિવસ સાઉથ લેબનોનમાં લિબરેશન ડે છે. આજનો દિવસ 25th મે યર 2000. આ દિવસ કેમ લિબરેશન ડે કહેવાય છે? આ દિવસ હતું કે જ્યારે ઇઝરાયેલી આર્મી જે લેબનોનમાં 1985થી ઓક્યુપાય કર્યા હતા, આ દિવસે એ લોકો વિડ્રો કર્યા. તે વેન્ટ બેક. તો ઇઝરાયેલમાં ક્યાં લેબનોનમાં, સાઉથ લેબનોનમાં આ દિવસને એ લોકો લિબરેશન ડે કહે છે. અને ખુશીનો દિવસ છે કારણ કે એ લોકોનું જમીન જે છે તે ફ્રી થઈ ગયું. રિયાહી મળ્યું એ લોકોને. તે ગોટ ફ્રીડમ આફ્ટર ફાઇટિંગ ફોર સો મેની યર્સ. તો ઈમાનમાં ગઈકાલે સૈયદ હસન નસરુલ્લાહનું સ્પીચ હતું. પણ એ કીધા કે આ વર્ષે કારણ કે જે હાદસો ઈરાનમાં થયું, અયતોલા રઈસી અને હુસૈન અબ્દુલ્લાહિયાન એ લોકોના શહાદતના કારણે આ વર્ષે અમે સેલિબ્રેટ નહીં કરશું. તો જે લોકોએ ફંક્શન્સ હતા એવરીથિંગ હેઝ બીન કેન્સલ. પણ આ એક દિવસ છે કે જે પેલેસ્ટિનિયન્સને ઘણું હોપ આપશે. જે બધા દુનિયામાં મુસ્તદઆફીન છે, જે લોકો ઉપર જુલ્મ થયું છે, એ લોકો વાસ્તે એક બહુ જ હોપફુલ દિવસ છે કે આર્મી જેટલું મોટું હોય, જેટલું તાકતવર હોય, જેટલું ઇન્ટેલિજન્સ હોય, જેટલું ટેકનોલોજી હોય, બટ ડોન્ટ લૂઝ હોપ. માણસ જ્યારે કોશિશ કરે છે, અને દુનિયા જોયું છે પાસ્ટ હિસ્ટ્રીમાં અને હમણાંના હિસ્ટ્રીમાં, રિસન્ટ હિસ્ટ્રીમાં પણ આ થયું છે. અને આ કારણે સૈયદ હસન નસરુલ્લાહ કોન્ફિડન્ટલી કહે છે કે જે ઇઝરાયેલનું જે આર્મી છે કે દેશ છે, બૈતુલ અનકબૂત છે. ઇટ્સ અ સ્પાઈડર્સ વેબ. આ હક્કુલ યકીન છે. ઇટ્સ નોટ ઓનલી નોલેજ, ઇટ્સ નોટ ઓનલી સીઈંગ, બાકી આ પોતે એક્સપિરિયન્સ કર્યા છે. તો જ્યારે ઇઝરાયેલીઓ વિડ્રો કર્યા સાઉથ લેબનોનથી, યુનાઇટેડ નેશન્સ વચમાં આવી ને કહે કે આ બ્લુ લાઇન છે. પીસ વિલ હેવ ટુ બી મેન્ટેન બિટવીન ધી ઇઝરાયેલીઝ એન્ડ ધી લેબનીઝ. તો એક બ્લુ લાઇન ડ્રો કર્યા. પણ હંમેશા જ્યારે પણ લાઇન ડ્રો કરવાનું હોય છે ત્યારે એમાં ઘોટાળા કરે છે. તો આ લાઇન જ્યારે ડ્રો કર્યા ત્યારે એક ભાગ જે હતું લેબનોનનું, એ લોકો ઇઝરાયેલના ભાગમાં નાખી દીધા. અને કહેવાય છે શીબા ફાર્મ્સ. તો આજ સુધી ઇઝરાયેલીઓ શીબા ફાર્મ્સમાં છે, એ લોકોના સેટલમેન્ટ્સ નાખ્યા છે અને રહી છે. તો હિઝબુલ્લાહવાળા કીધા કે અમે આ જંગને સ્ટોપ નહીં કરશું જ્યાર સુધી એક ઇંચ અમારું જમીનનું ફ્રી ના થાય. તો જ્યારથી વોર ચાલુ થયું છે ઓક્ટોબર 7th, ત્યારથી તમે જોશો એ લોકોના એટેક્સ શીબા ફાર્મ્સ ઉપર છે અને ગોલાન હાઇટ્સ ઉપર છે. આ બે ઓક્યુપાઈડ, ગોલાન હાઇટ્સ સિરિયાનું છે અને શીબા ફાર્મ્સ લેબનન ઉપર છે. એ લોકો ઇઝરાયલ પ્રોપરમાં નથી ગયા, ઓક્યુપાઈડ પેલેસ્ટાઇનમાં પ્રોપર નથી એટેક કર્યા, બટ દે જસ્ટ એટેકિંગ ધી ઓક્યુપાઈડ એરિયાઝ. એ લોકોનું પોતાનું જે જમીન છે. તો આ કારણે ઇઝરાયેલીઓને બહાનું નથી મળતું બૈરુત એટેક કરવાનું. તો એ લોકોના પણ હાથ બંધાઈ ગયા છે. તો બહુ જ એક સ્માર્ટ મૂવ લેખાય. તો આ એક પહેલું એક્ઝામ્પલ. ટફ ટાઈમ્સ ડોન્ટ લાસ્ટ બટ ટફ પીપલ ડુ. બીજું એક્ઝામ્પલ જે અમે અહીંયા ડિસ્કસ કર્યા છે, 1979માં ઇરાનિયન રેવોલ્યુશન થયું. હું તો એ વખતમાં બહુ નાનો હતો, પણ વડીલો જે છે એ લોકોને યાદ હશે ત્યારે ખાલી વધારે ટીવી હતું, ટેલિવિઝન. અરુષામાં રહેતા હતા તો ખાલી રેડિયો, ટીવી પણ ના હતું અરુષામાં. તો જે લોકો એક્સપિરિયન્સ કર્યા આ દિવસો, ઇટ વોઝ અનપ્રેસિડેન્ટેડ. માણસોના માનવામાં આવતું ના હતું કે શાહ જેવો માણસ આટલો પાવરફુલ, સ્ટ્રોંગેસ્ટ આર્મી, સ્ટ્રોંગેસ્ટ ઇન્ટેલિજન્સ, સવાક, અને સામેથી નોર્મલ પ્રજા, જનરલ પોપ્યુલેશન
જે લોકો પાસે આર્મ્સ નહીં, અને ઇલાકાનો સરદાર એક પાઘરીવાળો, હુ વોઝ નોટ અ મિલિટરી મેન, એનું આર્મીનું કાંઈ એક્સપિરિયન્સ નહીં, તે છતાં શાહને એનું દેશ મૂકીને જવું પડ્યું. અને ઓવરનાઇટ એની જે આર્મી હતી ઇમામ ખુમૈનીને બૈયત આપે છે. અનપ્રેસિડેન્ટેડ, ઇલાકાના મગજમાં આજ સુધી ઉતાર્યું નથી. ટફ ટાઈમ્સ ડોન્ટ લાસ્ટ, બટ ટફ પીપલ ડુ. આટલું બધું કોશિશ પછી આ એક કામયાબી. પણ હવે રેફરેન્ડમ થયું ઈરાનમાં કે તમે કેવું જાતનું સરકાર ખપે છે. ઇમામ ખુમૈની કહે કે હું જઈશ પાછું કુમ, મારું કામ થઈ ગયું, હું જઈશ પાછું કુમમાં શીખાડવા, હૌઝામાં. માનસો કે ના, યુ શુડ લીડ અસ. તો રેફરેન્ડમ થયું કે તમે કેવું જાતનું ગવર્મેન્ટ ખપે છે. તો ઇસ્લામિક ગવર્મેન્ટ 99% મેજોરિટી રેફરેન્ડમમાં કે અમે ઇસ્લામિક ગવર્મેન્ટ ખપે છે. તો ઇમામ ખુમૈની આવીને આઈડિયલ એક ઇસ્લામિક ગવર્મેન્ટ એસ્ટાબ્લિશ કરે છે. તો એમાં સ્પિરિચ્યુઅલ લીડર, એની નીચે એક્ઝિક્યુટિવ બ્રાન્ચ જે સરકારને ચલાવશે, લેજિસ્લેટિવ બ્રાન્ચ જે પાર્લિમેન્ટને ચલાવશે, અને જ્યુડિશિયરી. અને સાથે સાથે પછી પોતાનું આર્મી એટલે IRGC, બસી દ્વારા જે કહી છે અમે. તો એક નવું સરકાર એક વર્ષની અંદર 1980માં ઈરાન ઉપર હુમલો કરે છે. હવે એક સાવ જ નવું ગવર્મેન્ટ, એસ્ટાબ્લિશ ગવર્મેન્ટ હોય, ઇલાકાઓ ઉપર પણ જંગ બહુ જ હેવી થાય, સરકારને પારી લે છે. ટંઝાનિયા એક એક્ઝામ્પલ છે. વિટાવ્યા કગેરા અમે જોઈ છે. ટંઝાનિયાનું ઇકોનોમી ત્યાર સુધી સારું હતું. આ એક જંગના કારણે આજ સુધી ટંઝાનિયાનું ઇકોનોમી રિકવર નથી થયું, માણસો કહે છે, એનાલિસ્ટ કહે છે. તો આ એક નવું સરકાર, ઇલાકા ઉપર જંગ, અને આ જંગ 8 વર્ષ સુધી ચાલ્યું. પણ આ જ ફ્રેઝ પાછું મગજમાં આવે છે, ટફ ટાઈમ્સ ડોન્ટ લાસ્ટ, બટ ટફ પીપલ ડુ. જંગ પતી ગયું, સદ્દામ હેઝ ગોન ટુ ધ ડસ્ટબિન્સ ઓફ હિસ્ટ્રી. ઇમામ ખુમૈનીનું નામ ક્યાં ને ક્યાં પહોંચી ગયું છે. ઈરાનની સરકાર ક્યાં છે હજી. ઇટ હેઝ બીકમ અ રોલ મોડલ ફોર ધ વર્લ્ડ. પણ ખાલી એ નહીં, જાન્યુઆરી 28, 1981, 79માં ઇરાનિયન રેવોલ્યુશન, એટલે હવે ખાલી 2 વર્ષ થયા હતા. જાન્યુઆરી 28, 1981 પર્શિયન કેલેન્ડરમાં હફ્તે તીર કહે છે. એ વખતને લખા હફ્તે તીર કહે છે. તો એ દિવસે ઇસ્લામિક રિપબ્લિકન પાર્ટી જે રૂલિંગ પાર્ટી હતા, એલાકાના હેડક્વાર્ટર્સમાં મિટિંગ હતું ઈશાની નમાઝ પછી. તો બધા ભેગા થયા ડિગ્નિટરીઝ, અને મિટિંગની દરમિયાન એક મોટું બોમ્બ બ્લાસ્ટ થયું આ જ પાર્ટી હેડક્વાર્ટર્સમાં, અને 74 માણસોનું શહાદત થયું એક દિવસમાં. પણ મામૂલી માણસો નહીં. પહેલાં ચીફ જસ્ટિસ, હેડ ઓફ જ્યુડિશિયરી આયતુલ્લા મોહમ્મદ બહિશ્તી, એનું શહાદત. હી વોઝ ધ સેકન્ડ મોસ્ટ પાવરફુલ પર્સન આફ્ટર ઇમામ ખુમૈની. તો એનું શહાદત. એની સાથે 4 કેબિનેટ મિનિસ્ટર્સ અને 27 મેમ્બર્સ ઓફ પાર્લિમેન્ટ. તો સરકાર આખું હલી ગયું. એક બાજુથી ઇમામ ખુમૈનીનું તમે એજ જો તો બહુ જ વડીલ હતા, 80s, 79, 80. અને ત્યારથી માણસો કહેતા હતા કે ખુમૈની પછી કોણ? તો આયતુલ્લા બહિશ્તી સીન ઉપર આવી ગયા હતા. હી વોઝ સપોઝ ટુ બી નેક્સ્ટ ઇન લાઇન. પણ આ બોમ્બ બ્લાસ્ટમાં આયતુલ્લા બહિશ્તીનું શહાદત. પણ સાથે સાથે 74, 73 બીજા માણસો અને ટોપ ડિગ્નિટરીઝ. પછી એના 2 મહિના પછી, આ બોમ્બ બ્લાસ્ટ પછી 2 મહિના પછી એક બીજું બોમ્બ બ્લાસ્ટ થયું. એમાં મોહમ્મદ અલી રજાઈ પ્રેસિડન્ટ અને પ્રાઇમ મિનિસ્ટર મોહમ્મદ જવાદ બાહુનાર, પ્રેસિડન્ટ ને પ્રાઇમ મિનિસ્ટર એક બોમ્બ એટેકમાં એલાકાનું પણ શહાદત થયું. તો એક બાજુથી ચીફ જસ્ટિસ, મિનિસ્ટર્સ, MPs, હવે પ્રેસિડન્ટ ને પ્રાઇમ મિનિસ્ટર સાથે. એક બહુ જ મોટું ઇમ્તિહાન આ દેશ ઉપર. જો આ દેશ મરવાનું હોત તો ત્યારે જ મરી ગયો હોત. બટ ટફ ટાઈમ્સ ડોન્ટ લાસ્ટ, બટ ટફ પીપલ ડુ.
બહિશ્તીના મોત પછી, બહિશ્તીના શહાદત પછી, અથવા બહિશ્તીના શહાદત પછી માણસો બહુ જ વ્યાધિમાં પડી ગયા. ઈરાનીઓ જે નવા રેવોલ્યુશનરીઝ હતા એ કંઈ ઇમામ ખુમૈની પાસે આવે છે ને ઇમામ ખુમૈનીને કહે છે કે શું થશે. ઇમામ ખુમૈની કહે છે કે ડોન્ટ વરી, તમે વ્યાધિ નહીં કરો. અવર ફ્લેગ વિલ નોટ ફોલ અન્ટિલ ઇટ્સ ઓનર રિસીવ્સ ઇટ. આ પરચમ જે છે, આ ફ્લેગ જે છે, નીચે પડવાનું નથી ક્યાર સુધી, જ્યાર સુધી જે ખાસ માલિક છે આ ફ્લેગનું એના હાથમાં આ ફ્લેગ ના પહોંચે. તમે વ્યાધિ નહીં કરો, આ ફ્લેગ પડશે નહીં. આ એક ઇમ્તિહાન હતું દેશ ઉપર, એક ઇમ્તિહાન હતું ઇમામ ખુમૈની ઉપર. ઇમામ ખુમૈનીનું તમે ફેઇથ જો. પછી રજાઈના મોત પછી એક બીજું સ્પીચ આપે છે. ત્યારે પણ માણસો વ્યાધિ કર્યા કે હવે શું થાય છે, બહિશ્તી ગયા, હવે રજાઈ ને બાહોનાર. તો ઇમામ ખુમૈની પાસે આવે છે. ઇમામ ખુમૈની સ્પીચ આપે છે. એ કહે છે ને, આઈ કોટ હિમ, મને એના વર્ડ્સ અહીંયાથી ત્યાં નથી લઈ જાઉં. એ કહે છે, વર્ક શુડ બી ડન ટુ પ્લીઝ અલ્લાહ એન્ડ નોટ ટુ પ્લીઝ સમ પર્સન. જ્યારે તમે કામ કરો ત્યારે તમે માણસની ખુશી વાસ્તે નહીં કરો, પણ ખુદાની ખુશી વાસ્તે કરો. Such work isn't interrupted due to passing away of persons and personalities. જો તમે ખુદા વાસ્તે કામ કરશો તો પર્સનાલિટીઝ આવશે ને જશે, પણ ખુદાનું કામ રૂકશે નહીં, ખુદાનું કામ સ્ટોપ નહીં થાય. A country that is shaken by the departure of personalities shows the people of that country are only attached to personalities and not God. જે દેશ માણસોના મરવા પછી, માણસોના શહાદત પછી હલી જાય છે, તે બતાવી આપે છે કે આ માણસો પર્સનાલિટીઝ સાથે એટેચ્ડ હતા, ખુદા સાથે એટેચ્ડ ના હતા. બટ ધ કન્ટ્રી હુઝ હાર્ટ્સ આર એટેચ્ડ ટુ ગોડ, જે દેશમાં માણસોનું દિલ ખુદા સાથે છે, who rise for the sake of God and they have materialized a revolution, are this nation of Iran. ફખરથી કહે છે મારા માણસો જે છે ખુદા સાથે દિલ લગાવ્યા છે. પછી કહે છે, if Rajai and others are not present amongst us, God is always present. રજાઈ બાહોનાર આજે અમારી સાથે નથી, બહિશ્તી અમારી સાથે નથી, પણ ખુદા છે. તો પોતાને તમે પર્સનાલિટી સાથે એટેચ નહીં કરો. આ એક મોટામાં મોટું લેસન છે દુનિયા વાસ્તે. કેટલા જગાઓમાં મેં જોઈ છે, જ્યારે લીડર ચાલ્યો જાય છે, દેશના વેલ્યુઝ સાથે સાથે ચાલ્યું જાય છે. અમારું દેશ એક એક્ઝામ્પલ છે. થોડા વર્ષોમાં પોલિસી આખું ચેન્જ, 1-2 વર્ષમાં પોલિસી આખું ચેન્જ થઈ જાય. સો ટફ ટાઈમ્સ ડોન્ટ લાસ્ટ બટ ટફ પીપલ ડુ. પણ હવે આ ફ્રેઝમાં આ ઇમામ ખુમૈનીના કહેવા પછી એક તબદીલી લેવું પડશે. વિલ હેવ ટુ ચેન્જ ધીસ ફ્રેઝ. ટફ ટાઈમ્સ ડોન્ટ લાસ્ટ બટ ટફ પીપલ ડુ, રોબર્ટ શુલર કહે છે. પણ આ ઇમામ ખુમૈનીનું સ્ટેટમેન્ટ સાંભળવા પછી વી નીડ ટુ ચેન્જ ધ ફ્રેઝ. Tough times don't last. Neither do tough men, but only Allah remains. Tough times will go, tough people will go, but only Allah will remain. આ ઇમામ ખુમૈની ના કહેવા ઉપર છે. અમે માહ મુબારક રમદાનમાં જ્યારે મુનાજાત પરે છે ઇમામ અલી અલૈહિ સલામનું, એમાં અમે શું કહીએ છીએ, મૌલાયા મૌલાયા અંતલ બાકી વ અન અલ્ફાની વ હલ યરહમુલ ફાનિયા ઇલ્લા અલ બાકી. દા તમે ઇટર્નલ છો, અમે ફાની છે. ને કુરાનની આયત છે સૂરા રહમાનમાં અમે કહી છે, અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, કુલ્લુ મન અલૈહા ફાન વ યબકા વજહુ રબ્બિકા ધુલ જલાલી વલ ઇકરામ. Everyone on this world is ephemeral, lasting only for a short time. Yet lasting is the majestic and munificent face of your Lord. બાકી રહેશે તો ખાલી અલ્લાહ બાકી રહેશે. આયતુલ્લાહ ખામેની, ખુદા એમને લાંબી જિંદગી આપે ઇન્શાઅલ્લાહ. આયતુલ્લાહ બહિશ્તીનું જ્યારે પણ કોમેમોરેશન હોય છે, એનું એક સ્ટેટમેન્ટ હોય છે, તો અહીં કહે છે કે the Islamic Republic brought many elites into the revolutionary era and lost them. However, the Islamic Republic never rocked. એ કહે છે ઇસ્લામિક રેવોલ્યુશન જે છે, ઇસ્લામિક ગવર્મેન્ટ છે, ઘણા માણસોને લાઇમલાઇટમાં લઈ આવ્યો છે, ઘણા માણસોને ઉપર લઈ આવ્યો છે, પણ એલાકાના જાવ પછી આ ઇસ્લામિક રેવોલ્યુશન હૈલું નથી. પછી કુરાનની આયત આપે છે,
أعوذ بالله من الشيطان الرجيم ألم تر كيف ضرب الله مثلا كلمة طيبة كشجرة طيبة أصلها ثابت وفرعها في السماء. Have you not regarded how Allah has drawn a parable? ખુદા એક એક્ઝામ્પલ આપે છે સૂરા ઇબ્રાહિમમાં. A good word is like a good tree. Its roots are steady and its branches are in the sky. તો અયતુલ્લા ખામેની કહે છે કે ઇસ્લામિક રેવોલ્યુશન જે છે એક સ્ટેબલ ઝાડની જેમ છે. એના રૂટ્સ ફર્મ છે ને એના ફ્રૂટ્સ જે છે આસમાનમાં છે અને દેખાય છે. પછી આયતુલ્લા બહિશ્તી ઉપર કહે છે આયતુલ્લા ખામેની, indeed a natural passing would be too little for people like Behishti. Ayatollah Behishti, જો એના ઉપર નોર્મલ ડેથ આવ્યો હોત, it wouldn't have befitted him. એની વાસ્તે એને શોયબું ના હોત નેચરલ ડેથ. Ayatollah Behishti who strove with such zeal and he truly deserved to become a martyr. કારણ કે આટલું બધું કોશિશ કર્યા, ખુદા એને એક ઇનામ આપ્યા અને શહાદત એને આપે છે કે જો એ નોર્મલ ડેથ જો એને મળ્યું હોત, it wouldn't have befitted him. May Allah also pursue the same path. May we also pursue the same path. Ayatollah Khamenei કહે છે, દુઆ કરે છે ખુદા પાસે, ખુદા અમે પણ તૌફીક આપે કે અમે પણ આ જ રસ્તામાં ચાલે અને અમે પણ કામયાબ થયા. તો આયતુલ્લા બહિશ્તીનું બયાન કરવાનું કારણ શું? શહીદ આયતુલ્લા ઇબ્રાહિમ રહીસીનું જે મોત થયું ફોરેન મિનિસ્ટર સાથે અને આયતુલ્લા હાશિમ જે પ્લેન ક્રેશ થયું, બહુ જ ટ્રેજિક હતું. પણ a lot of similarities are being drawn between Ayatollah Behishti and Ayatollah Raisi. Ayatollah Behishti was head of judiciary. Judiciaryના મોટા હતા. ઇબ્રાહિમ રઈસી શહીદ પ્રેસિડન્ટ થયા તે પહેલાં એ પણ જ્યુડિશરીના મોટા હતા. બેઉ ફકી, બેઉ આયતુલ્લાહ, બેઉ ભણેલા, બેઉ સૈયદ. અને both of them were going to succeed so-called succession. કારણ કે આ બધા રૂમર્સ હતા કે આયતુલ્લા ખામેની પછી પણ આ વેસ્ટર્ન મીડિયા કહે છે કે ઇબ્રાહિમ રઈસી વોઝ ધ નેક્સ્ટ રાહબર, હી વોઝ ધ નેક્સ્ટ સ્પિરિચ્યુઅલ લીડર. તો એવું લાગે છે કે ઈરાનીઓ પોતે પોતાના માણસને ચૂંટી લીધા હતા, પણ ઓફકોર્સ સિસ્ટમ છે કોનું ચૂઝ કરવાનું. સો બોથ ઓફ ધેમ વર સેકન્ડ ઇન કમાન્ડ. પણ આ મોત દેશને હલાવી લીધું છે. હવે આયતુલ્લા ખામેની પછી કોણ? પણ જેમ આયતુલ્લા બહિશ્તીનું પછી જે બનાવ થયું, ઈસ્ટ ને વેસ્ટર્ન થિયોલોજિયન્સમાં આ ડિફરન્સ છે, થિંકર્સમાં ડિફરન્સ છે. ને અમે અહીંયા બયાન કર્યા છે એક વખત. Western thinkers look straight ahead with their faces facing the future. Eastવાળા જે છે, they are going towards the future with their back facing the future. એટલે કે જોઈ છે પાછળ પણ વધે છે આગળ. they are looking at history. તો જો હિસ્ટ્રીમાં આમ થયું હોય અને at a time when the government was very fragile, ત્યારે સરકાર હાલ્યું નહીં, તો એ લોકોને પૂરું ભરોસો છે કે હવે પણ હલશે નહીં. એમ્બેસેડરનું જે સ્પીચ હતું એનું જીસ્ટ જ હતું કે તમે વ્યાધિ નહીં કરો, આ સરકાર હલવાનું નથી, અમે આ પહેલાં જોઈ લીધા છે, આ પાછું થયું છે, બટ વી વોન્ટ ગેટ શેકન. આ એક ઝાડ છે જે બહુ જ મજબૂત છે. આયતુલ્લા રઈસીનું તમે જિંદગીનું તમે ખાલી સમરાઇઝ કરો હોય તો એક કુરાનિક આયત છે, સૂરે મરિયમ વર્સ નંબર 96. અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ. ઇન્નલ લઝીના આમનુ وَعَمِلُوا الصَّالِحَاتِ سَيَجْعَلُ لَهُمُ الرَّحْمَنُ وُدًّا. Indeed, those who have faith and do righteous deeds to all beneficent will endear them to his creation. ખુદા એ લોકોનું મોહબ્બત માણસોના દિલમાં નાખશે. શહીદ કાસિમ સુલેમાનીનું પણ આ જ આયત, આયતુલ્લા રઈસીનું પણ આ જ આયત. ગઈકાલે સૈયદ હસન નસરુલ્લાહનો સ્પીચ જે લોકો સાંભળી રહ્યા છે, ઇટ ઇઝ ધ થર્ડ largest funeral gathering in the world. વર્લ્ડ હિસ્ટ્રીમાં તમે જોવા જાઓ, આયતુલ્લા સૈયદ હસન નસરુલ્લાહના શબ્દ છે, ધ થર્ડ બિગેસ્ટ ગેધરિંગ ઇન ધ વર્લ્ડ. આયતુલ્લા રઈસીનું જે ફ્યુનરલ હતું, માણસોના દિલમાં આ માણસ વતીએ મોહબ્બત, કોશિશ. આયતુલ્લા ખામેની કહે છે કે હી વોઝ ટાયરલેસ, થાકતા ના હતા. આયતુલ્લા પનાહિયાન આગા પનાહિયાનનું લેક્ચર હતું હરમમાં, એમાં એ કહે છે
કે આ માણસ જ્યારથી પ્રેસિડન્ટ થયા છે ઇઝ નોટ ટેકન લીવ. 3 years નો લીવ, નો હોલિડેઝ. હી ઇઝ બીન ઓન ધ મૂવ. આરામ થોડુંક પણ નથી કર્યા. અયતોલ્લા ખામેની જ્યારે એના ફેમિલીને પુરસો દેવા ગયા ત્યારે એ કહે છે કે રશિયાથી આવ્યા હતા, થાકેલા, રશિયા બાજુમાં નથી. હી કેમ બેક અને તરત જ 2 કલાકમાં પાછું ફ્લાઇટમાં બેસીને ઇવેન્ટ ટુ ખરજ. એનું કાંઈ બીજું કમિટમેન્ટ હતું કે મને પૂછા કરીશ તમે થાકતા નથી કે ના, આ કમિટમેન્ટ છે, હું પતાવું પછી આરામ કરીશ. બહુ જ કમિટેડ માણસ, પણ ખુદાઈ માણસ. જે કરતા હતા લીલ્લાહ કરતા હતા. ને લદીના આમનુ આમિલુ સાલિહાત સયજઅલ લહુમુર રહમાનુ ઉદ્દા. ખુદા જે છે માણસોના દિલમાં આ માણસ વતી મોહબ્બત નાખે છે. એટલા વાસ્તે આટલા બધા માણસો નીકળ્યા ફ્યુનરલમાં. આગળ પનાહિયાને એક હદીથ આપે છે વિચ ઇઝ એપ્લિકેબલ ટુ આયતુલ્લા રઈસી. એ કહે છે અમારા પહેલા ઇમામ અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિ સલામ, અલ્લાહુમ્મા સલ્લિ અલા મુહમ્મદ. આ હું પેરાફ્રેઝ કરું છું કારણ કે ઇંગ્લિશમાં છે કે અલ્લાહ હેઝ ક્રિએટેડ સમ ઓફ હિઝ સર્વન્ટ્સ ફોર હિઝ ક્રિએશન. ખુદા બીજા અબ્દને બનાવે છે, બીજા સર્વન્ટ્સને બનાવે છે એની ખલકિયત વાસ્તે. સો હી ક્રિએટ્સ એવરીબડી બટ હી ક્રિએટ્સ સ્પેશિયલ સર્વન્ટ્સ ફોર હિઝ ક્રિએશન. એલાકા માણસોની વચમાં મારૂફ થશે, દે વિલ બીકમ ફેમસ. અને માણસો પછી એલાકાના પ્રોબ્લેમ્સ આવીને કહેશે અને આ માણસો સોલ્વ કરશે. આ માણસોનું અજર શું છે એ કહે છે દે વિલ બી સેફ ઓન ધ ડે ઓફ જજમેન્ટ. કયામતના દિવસે આ માણસો જે છે, આ સ્પેશિયલ સર્વન્ટ્સ જે છે, જ્યારે બધા માણસો ખૌફમાં હશે, આ માણસો અમનો અમાનમાં હશે. એ કહે છે આયતુલ્લા રઈસી ઇઝ એન એક્ઝામ્પલ. ખુદા એને ખલ્ક કર્યા સો દેટ હી કેન સોલ્વ પીપલ્સ પ્રોબ્લેમ્સ. મારૂફ થયા, હી બીકેમ ફેમસ, હી સોલ્વ પીપલ્સ પ્રોબ્લેમ્સ અને એનું અજર જન્નત સિવાય બીજું કાંઈ નથી. તમે પતાવે તે પહેલાં આયતુલ્લા સઈદ ઇબ્રાહીમ રઈસી, આયતુલ્લા સઈદ મોહમ્મદ અલી અલ હાશિમ અને ડૉક્ટર હુસૈન અબ્દુલ્લાહિયાન વાસ્તે એક સૂરતુલ મુબારકતુલ ફાતિહા. ખુદા મેં તૌફીક આપે કે અલ્લાહના રસ્તામાં અમે પણ ચાલી શકીએ ઇન્શાઅલ્લાહ. સુબહાન રબ્બિકા રબ્બિલ ઇઝ્ઝતિ અમ્મા યસિફૂન વસલામુન અલલ મુરસલીન વલ્હમ્દુલિલ્લાહી રબ્બિલ આલમીન.